બનાસકાંઠાના વાવ પંથકમાં છેલ્લા 4 માસથી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવામાં આવી છે, પણ 4-4 મહિના વીતી ગયા હોવા છતાં હજુ સુધી આ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં પાણી નાખવામાં આવ્યું નથી. આ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાંથી સિંચાઈ માટે મશીનો આપ્યા પણ કનેક્શન નથી આપ્યા, જેના કારણે ખેડૂતોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. નર્મદા નિગમને લેખિત રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી આજરોજ ખેડૂતો અને કિસાન સંઘ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ભારતીય કિસાન સંઘ દ્વારા વારંવાર અમે નર્મદા ઓથોરિટીવાળાને આવેદનપત્ર આપીને એમને રજૂઆતો કરી છે, પણ છતાં આ એક ઘોર એવો આ એક નિગમ છે કે જે કોઈ પણ પ્રશ્ન ખેડૂતોનો ધ્યાનમાં લેતો નથી અને ઘોર નિંદ્રામાં ઊંઘે છે, એમની મનમાની કરે છે. અત્યારે વાવ તાલુકામાં સિઝન ફૂલ ચાલુ છે, ત્યારે 50% કેનાલોમાં કે માંદરોમાં હજી પાણી એ લોકોએ છોડ્યું નથી, સાફ સફાઈઓ કરી નથી અને તમે એટલે કુંભકર્ણ ઊંઘે નહીં ઊંઘતા અને એમની રૂબરૂ મુલાકાત કરે, કોઈ પણ ઓફિસર કે કોઈ પણ એમનો કર્મચારી ઓફિસમાં હાજર મળતો નથી અને ખેડૂતો એટલા ત્રાહિમામ થઈ જાય છે. તો સરકારશ્રી આના વિશે સત્વરે જાગે અને ખેડૂતોને ન્યાય આપે, નર્મદા ઓથોરિટી થોડો કંટ્રોલ રાખે અને ખેડૂતોને પાણી મળે એ વ્યવસ્થા કરવા અમારી નમ્ર વિનંતી છે. જો આટલું કરવામાં નહીં આવે તો અમે આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરશું એવી હું ખાતરી આપું છું. ભારતીય કિસાન સંઘ દ્વારા આજે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર ખેડૂત વતી આપવામાં આવ્યું હતું કે અત્યારે જે વાવની જોડિયા ડિસ્ટર જે માઇનોર કેનાલ છે, માઇનોર નંબર 3 અને ચક નંબર 7, એની અંદર લગભગ 2 વર્ષથી એની અંદર ચકની અંદર પોણી કોડીની અંદર આવતું નથી અને હરેશભાઈ ચારડિયાએ જે છે અને એમની સાથે ખેડૂતો છે એમણે વારંવાર રજૂઆત કરેલ છે. એમણે 2 વર્ષથી એમની પાસે પણ તારીખશીક અરજીઓની આપણી પાસે પડેલ છે, તારીખશીક અરજીઓની એમની પાસે પડેલ છે. ગુલાબસિંહને આથી લેટરપેડ આપેલ છે, ગેન્ડીબેનને આપેલ છે, શંકરભાઈ સાહેબ ચૌધરી સાહેબ હસ્તક આપેલ છે, પણ આજથી સુધી જે કેનાલના સાહેબો છે તેઓ આવી અને ચેક કરીને જતા રહે છે પણ ખેડૂતને પાણી મળતું નથી અને એ ખેડૂતોને પણ ફાઇટ મશીન જે કહેવાય એ પણ મળે છે. જો આ ટૂંક સમયની અંદર આજે પણ અમે ગયા હતા કેનાલના સાહેબો પાસે અને એમણે એવું કીધું, હાલ એ ગોધીનગર છે, કેનાલના સાહેબો ક્યારેય હાજર હોતા નથી અને એમણે એવું કીધું છે કે કાલે અમે આવી અને તમને હરૂભરૂ આવીને ચેક કરી દઈશું, જો આવીને હરૂભરૂ આવીને તો કાલે અમારું પાણી ચેક કરીને ચાલુ કરવા નહીં આવે તો ભારતીય કિસાન સંઘ અને ખેડૂતો સાથે ગોધીજીના માર્ગે ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે. જય જવાન જય કિસાન.